છો બધા? મજામાં? ચાલો આપણે આજે નવી રેસીપી કરીએ. ટામેટાં, ઝુકીની અને બીટનું સૂપ બનાવીએ. આપણે વરસાદમાં પડતો હોય તો આપણે ખાવાની મજા આવે. એટલે ઠંડુ ના લાગે અને આપણને ગરમાવું રહે શરીર. આ બધું ભેગું કર્યું, હવે કુકરમાં મૂક્યું છે આપણે, અને હવે આને બાફી કાઢીશું. 3 થી 4 સીટી વગાડી ત્યાર પછી ઠંડુ પડે એટલે ખોલી અને એને મિક્સર ફેરવી કાઢવાનું, તો એક રસ થઈ જશે બધું. હવે આપણે ગાળી દઈશું. જો આપણે ગેસ ચાલુ કર્યો, તેની અંદર થોડું ઘી મૂક્યું, વઘાર કર્યો, જીરું નાખ્યું, જીરું તતરે એટલે હવે આપણે સૂપ નાખીશું. મરી નાખીશું થોડા, 1 ચમચી જેટલા આટલા સૂપમાં નાખીએ એટલે તેનો તીખાટ આવે. ત્યાર પછી મીઠું નાખીશું. નાની 2 ચમચી જેટલું મીઠું નાખી દઈએ એટલે આપણે હવે મીઠી લીમડી નાખીએ અને એનો ટેસ્ટ સરસ આવે. તો હવે એનું કરવાનું થોડી વાર. જો કોઈને ખાટું લાગે તો સેજ ગરબડ નહીં થાય. જો તમને આ રેસીપી ગમી હોય તો મને જણાવજો. આપણે આવી નવી રેસીપી બનાવતા રહીશું અને આપણે શીખતા રહીશું. ચલો બાય, આવજો. કેમ છો બધા? મજામાં? ચાલો આપણે આજે સૂપ બનાવીએ. એનું બનાવીશું ટામેટાનું, ઝુકીનીનું અને બીટનું. વાહ, ટામેટા ના બતાય અને બીટ બતાય તો બીજાને એવું લાગે કે ટામેટા શું કહેવાય. ફરી કહો. ટામેટાનું, ઝુકીનીનું અને બીટનું. હેલ્ધીમાં હેલ્ધી.